process can help you. Okay. So 3S learning process is basically about being specific. What do you want? You should have a very smart goal, expected outcome. મારે જોઈએ છે શું? હું આ કરું છું શું કામ? Why? So that why has to be answered very specifically, and that is known as a SMART goal. I'll explain that. It has to be systematic. The second step is systematic. એક અપ્રોચ આપો તો સ્ટેપ બાય સ્ટેપ અપ્રોચ હોવો જોઈએ, લિંક હોવું જોઈએ, કનેક્શન. અહીંયા થાય છે શું, કોઈ કનેક્શન નથી એટલે ભૂલી જાવ છો તમે. એક વસ્તુમાં લિંક આપી, પહેલા બિઝનેસ એન્વાયરમેન્ટ નું ચેપ્ટર શીખ્યા, પછી સ્ટાફિંગ શીખ્યા, હાલા વચ્ચેના સ્ટેપ ક્યાં છે તો ભૂલી જ જવાય ને, કેમ કે કોઈ અસ્તવ્યસ્ત વસ્તુ હોય. So if you want to remember that, what you need to do, you have to work on link content, step by step content. That is what you need to ensure. પછી શું આવે છે એની અંદર તમારે જે પ્રેક્ટિકલ હોવા જોઈએ અને સાયન્ટિફિક. લાસ્ટ ઇઝ સાયન્ટિફિક. આપણું મગજ છે ને લોજિક વગર કશું માનતું જ નથી. હું તમને અહીંયા જો ગાથા કરું અને ખાલી વિચારો આપું ને તો તમે મારા કાલથી મારી વર્કશોપમાં નહીં આવો. હું લોજિક આપું છું. લોજિક આપું છું ને એટલે તમે એને એક્સેપ્ટ કરો છો. દરેક હ્યુમન ને આપણે એમ કે હું તને 5 રૂપિયાના 5 લાખ રૂપિયા બનાવી આપીશ. બીજો સવાલ આવશે કેવી રીતે?